પાઠ શીખી ગયા, બરાબર ને? તો ચાલો આજે હવે આપણે બીજો પાઠ સમજીએ, જેનું નામ છે વનપરી. ફ્રેન્ડ્સ, ગયા વિડીયોમાં તમે એ જોયું કે વૃક્ષ અને છોડ કોને કહેવાય છે તેના વિશે સમજ મેળવી, બરાબર ને? તો ચાલો આજે હું તમને તેમાંથી થોડો પ્રશ્ન પૂછું છું, તમારે મને તેનો જવાબ આપવાના છે. આપણો પહેલો સવાલ છે, છોડ કોને કહેવાય છે? બોલ તો અન્વી. વેરી ગુડ. જે વનસ્પતિ કડમાં નાંદી હોય તેને છોડ કહેવાય છે. જેમ કે જાસૂદ, કમળ, ગલગોતો, સૂર્યમુખી, ગુલાબ, મોગરો, તગરી, બારમાસી વગેરે છોડ છે. આપણો બીજો સવાલ છે, વૃક્ષ કોને કહેવાય છે? બોલ તો ક્રિસ. સરસ. જે વનસ્પતિ કદમાં મોટી હોય તેને વૃક્ષ કહેવાય છે. પીપળો, આંબો, વડ, ચીકુ, બદામ, લીંબોળી, આસોપાલવ વગેરે ઝાડ છે. ચાલો આપણે વનપરીમાં એક ગેમ રમીએ, જેમાં ગેમનું નામ છે વનપરી જે માંગે તે લાવી આપો. ચાલો આપણે ગેમને જોઈએ. વનપરીને જુએ છે એક પથ્થર. વનપરીને જુએ છે બે પાન. વેરી ગુડ. જોઈને બાળ મિત્રો આ ગેમ મજા આવી ગઈ ને તમને બધાને? જુઓ આ બાળકો જે પાન લઈને આવ્યા છે, શું એ પાન તમને એક સરખા દેખાય છે? નથી દેખાતા ને? તેમનો આકાર, તેમનો કદ, તેમની કિનારી, તેમનો રંગ, ઘણી બધી એમાં બધામાં તમને વિવિધતા જોવા મળે છે. જુઓ દેખાય છે ને? તો બાળ મિત્રો આમ જુદી જુદી વનસ્પતિ પર જુદા જુદા પ્રકારના પાન જોવા મળે છે. ચાલો આપણે એ જોઈએ. સૌથી પહેલા આપણે વનસ્પતિના પાનની કિનારીને જોઈએ. કિનારી જેમાં કરવત જેવી કિનારી વાળા પાન, વણકો વાળી કિનારી વાળા પાન, ધારદાર કિનારી વાળા પાન અને સીધી કિનારી વાળા પાન. હવે આપણે આ કઈ વનસ્પતિના કેવા પાન છે તે આપણે જોઈએ. જો આ લીમડાનું પાન છે, તેની કિનારી કરવત જેવી છે. જો આ બધી કિનારી છે પાનની, તે કરવત જેવી દેખાય છે. જો આ છે આસોપાલવનું પાન, તેનો આકાર જુઓ ફ્રેન્ડ્સ. આ છે વળાંકોવાળી કિનારી, એટલે કે આસોપાલવનું પાન વળાંકોવાળી કિનારીવાળા પાન જેવા હોય છે. જુઓ આ છે ગુલાબના છોડનું પાન, તેની કિનારી જુઓ, એની કિનારી ધારદાર છે, એટલે કે આવા પાન ધારદાર કિનારીવાળા કહેવાય છે. આ વડના ઝાડનું પાન છે, એની કિનારી જુઓ ફ્રેન્ડ્સ, એની કિનારી કેવી દેખાય છે તમને? સીધી દેખાય છે ને? એટલે કે આવા જે પાન હોય તે સીધી કિનારીવાળા પાન કહેવાય છે. દરેક વનસ્પતિના પર્ણના આકારમાં વિવિધતા જોવા મળે છે, એટલે કે દરેક વનસ્પતિના પર્ણનો આકાર જુદો જુદો હોય છે, જેમાં કેટલીક વનસ્પતિનો આકાર નાનો હોય છે. જુઓ જેમ કે અહીંયા આ મોગરાનું પર્ણ છે, કેટલું નાનું છે પર્ણ, દેખાય છે ને તમને? ત્યારબાદ કેટલીક વનસ્પતિના પર્ણનો આકાર મોટો હોય છે, જેમ કે આ છે બદામનું પાન. આ બદામનું પાન આકારમાં મોટો દેખાય છે. તો વળી કેટલીક વનસ્પતિના પાનનો આકાર લાંબો હોય છે, એટલે કે આ છે આંબાનું પાન. જુઓ તેનો આકાર કેવો છે, લાંબો છે ને? તો વળી કેટલીક વનસ્પતિના પાનો તો બાળ મિત્રો મોટા પણ હોય છે અને લાંબા પણ હોય છે. તો ચાલો આપણે જોઈએ કે કઈ કઈ વનસ્પતિનો આકાર કયા કયા પ્રકારનો છે. ગુલાબ, મોગરો, બારમાસી, જાસૂદ જેવી વનસ્પતિના પણ કદમાં નાના હોય છે. બદામ, સાગ, ખખડો,
કમળ જેવી વનસ્પતિના પર્ણ કદમાં મોટા હોય છે. આસોપાલવ, કરેણ, આંબો, નીલગીરી જેવી વનસ્પતિના પર્ણ કદમાં લાંબા હોય છે. જ્યારે કેર જેવી વનસ્પતિના પર્ણ તો કદમાં મોટા અને લાંબા પણ હોય છે. બાળ મિત્રો, દરેક વનસ્પતિના રંગમાં પણ આપણને વિવિધતા જોવા મળે છે. એટલે કે દરેક વનસ્પતિના પર્ણમાં એક સરખો રંગ હોતો નથી. જો અહીંયા આ મનીવેલનું પર્ણ છે, આ પર્ણમાં આપણને બે પ્રકારના રંગો જોવા મળે છે. જુઓ, અહીં પીળો રંગ પણ આપણને દેખાય છે અને લીલો રંગ પણ દેખાય છે. આ મનીવેલની અંદર બે પ્રકારના રંગો આપણને જોવા મળે છે. આ પીપળાનું પાન છે. પીપળાનું પાન ઘેરા લીલા રંગનું હોય છે. જ્યારે અહીંયા આ મોગરાનું પાન છે. મોગરાનું પાનનો રંગ આછા લીલા રંગનો હોય છે. જુઓ, આ શ્યામ તુલસી છે. આ તુલસીના પાનનો રંગ જાંબલી રંગનો છે. ઘણી વનસ્પતિના પર્ણોને તો તેના ગંધને આધારે પણ ઓળખાય છે. એટલે કે જ્યારે પણ આપણે એવી કોઈ વનસ્પતિ પાસે ઊભા રહીએ તો તેમાંથી સરસ મજાની સુગંધ આવતી હોય છે. જેમ કે લીંબોળીના પાનમાંથી, લીમડાના પાનમાંથી, મોગરાના પાનમાંથી, કઢી લીમડાના પાનમાંથી, ફુડીનાના પાનમાંથી અને આંબાના પાનમાંથી પણ સરસ મજાની સુગંધ આવે છે. બાળ મિત્રો, વનસ્પતિના પર્ણનો તો આપણે ખોરાક તરીકે પણ ઉપયોગ કરીએ છીએ. એટલે કે મમ્મી રસોઈમાં આવી વનસ્પતિના પાનનો ઉપયોગ કરીને રસોઈ બનાવે છે. ચોલાઈ, મેથી અને પાલકમાંથી મમ્મી સરસ મજાનું શાક બનાવે છે. આ કઢી લીમડો છે. કઢી લીમડાનો ઉપયોગ મમ્મી જ્યારે કઢી બનાવે ત્યારે તેનો વઘાર કરે છે. આ ઉપરાંત શાક અને દાળ બનાવવામાં પણ કઢી લીમડો ઉપયોગી છે. આ ફુડીનો છે. કેટલાક લોકો ચા બનાવવામાં ફુડીનાનો ઉપયોગ કરે છે. ફુડીનો ચામાં રાખવાથી ચાનો સ્વાદ સરસ મજાનો આવે છે. ચાલો બાળ મિત્રો, હવે આપણે આ પાનનું એક સરસ મજાનું કાવ્ય ગાઈએ. તમે પણ એને ગાવાનો પ્રયત્ન કરજો. પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા, પાંદડા તો જાંબલી રંગના જોયા કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા, પાંદડા તો નોખા અનોખા લાગતા, પાંદડા નાના મોટા લાગે કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા, ફૂલ ઉપર ઝાકળ આંસુ જેવા લાગતા, પતંગિયા માટે મને મારું ભાગે કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા, પાંદડાને ક્યાંક રૂવાટી હોય છે, કેટલાક કાંટાળા પાંદડા હોય કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા, પાંદડા વાયરે આભલામાં ઉડતા, પાંદડા ખડખડાટ કરતા કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા, પાંદડા આખો દિવસ રમતા, રાત પડે સૂઈ જતા કે પાંદડા મને ગમતા, પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા, પાંદડા મને ગમતા,
પાંદડા મને ગમતા. તો ફ્રેન્ડ્સ, તમને આ કાવ્ય ગાવામાં મજા આવી ને? તો બાર મિત્રો, આ વનસ્પતિના પર્ણોમાં કેટલી બધી વિવિધતા રહી છે જોયું ને? અને તેમની વિવિધતાને જાણીને તમને નવાઈ લાગી ને, બરાબર ને? અને આપણે એ પણ જોયું કે કઈ કઈ વનસ્પતિ પર કયા કયા પ્રકારના પાન જોવા મળે છે તેની પણ સમજ પડી ગઈ ને તમને બધાને. ઓકે, બાય, ટેક કેર, થેન્ક યુ.